આજે આપણે બનાવવાનું છે દમાલું. દમાલું બનાવવા માટે આપણે એટલી વસ્તુ મેં લીધી છે. 250 ગ્રામ મેં બટેકી લીધી છે. એને બાફીને એને સાલું ખેડી નાખી છે આપણે. અને એની માટે જોઈશે આપણે 4 થી 5 ચમચી આપણે સિંગના દાણા લીધા છે, ખાંડી નાખ્યા છે. અને 2 ચમચી મેં તલ લીધા છે. એક ટમેટું કાપ્યું છે અને એક ડુંગળી કાપી છે. અને આ લસણવાળી ચટણી ખાંડી જ નાખી છે, એટલે કોરું મરચાંનો આપણે ઉપયોગ નથી કરવાનો, લસણ ખાંડી જ નાખ્યું છે. હિંગ છે અને જીરું, આપણે રાઈથી વઘાર નથી કરવાનો. અને જોતું પૂરતું આપણે મીઠું વાપરવાનું છે. તો હું શરૂ કરું છું વઘારવાનું. થોડી હિંગ લેવાની છે, રાઈનો ઉપયોગ નથી કરવાનો આપણે. અને આ લસણવાળી ચટણી ધીમો જ ગેસ રાખવાનો છે, ફૂલ ગેસે વઘાર નથી કરવાનો આપણે. થોડી વાર ઢાંકી દેવાનું છે, એટલે હું વઘાર તમારે સામાનો ને બધું 2 મિનિટ પૂરતું ખાલી. પછી આ ટમેટા સાતરી નાખવાના છે અંદર. ગેસ ધીમો જ રાખજો, ફૂલ ન કરતા. પછી આ કાંદાની પક્ષી નાખી દેવાની છે. જોતા પૂરતું મીઠું લેવાનું છે આપણે. જેવું તમારે ખારું મોડું જોતું એ પ્રમાણે માઇનસ પ્લસ કરવાનું છે આપણે. જો તમે બટેકી બાફવામાં મીઠું એડ કરતા હોય તો આમાં ઓછું નાખવાનું, અને ન નાખતા હોય તો વધારે નાખવાનું. ટમેટીને કાંદાને પેસ્ટ કરી નાખવાનો છે આપણે. બે મિનિટ પૂરતું ખાલી ઢાંકી દેવાનું છે આપણે. જો આ સાતળી ગઈ છે ને, આ ટમેટાની કટકી હોય ને આવી રીતે આમ કટ કરી નાખવાની ચમચા વડે આપણે, એટલે તમને છે ને આમ એકદમ સરસ લાગશે. અને આપણે 1 જ ચમચી ખાંડ લીધી છે, કારણ કે 1 જ ટમેટું હતું, એટલે વધારે ખાંડ નથી નાખવાની આપણે. હવે 1 ગ્લાસ પાણી નાખવાનું છે આપણે. 250 બટેટી હોય એટલે 1 ગ્લાસ પાણી નાખવાનું. પછી તમારી પાસે નાનો મોટો ગ્લાસ હોય તો તમે એવી રીતે નાખી શકો છો. હવે આને આ સિંગના દાણા નાખી દેવાના છે અંદર આપણે. આ તલનો પાવડર નાખી દેવાનો છે. હવે આપણે છે ને 2 થી 3 મિનિટ આને ઉકળવા દેવાનું છે પાણીને. હવે આ આપણે બધો મસાલો થઈ ગયો છે. હવે આપણા 1 જ ચમચી ચણાનો લોટ નાખવાનો છે, વધારે નહીં, ખાલી 1 જ ચમચી. 1 ચમચી લોટ નાખીને પછી એમને હલાવી નાખવાનું છે. થોડીક વાર હલાવીને પછી આપણે બટેકી એડ કરવાની છે અંદર. જો આવી રીતના બધો રસો સરસ થઈ જશે, ઘટ્ટો. તમારું દમાલું બહુ સરસ થાય છે. આ છોકરાઓને પણ મજા આવશે, નાના મોટા બધા ખાઈ શકશે. તમે જોઈ શકો છો સરસ એકદમ રસો થઈ ગયો છે. હવે હું આ બટેકી એડ કરું છું આની અંદર. ધીમે ધીમે ગેસે ચડવા દેવાનું છે આપણે. આ બફાવાનું, આ બટેકી તો આપણે બફાઈ જ ગઈ છે, એટલે બહુ કાંઈ એમાં વધારે રાખવાની કોઈ જરૂર નથી આપણે. તો તૈયાર છે આપણું આ દમાલું. હવે જો આ રસો મેં એવી રીતના રાખ્યો છે, પણ તમારે જો માઇનસ પ્લસ જે રાખી શકાય છે. કોઈને વધારે રસો જોતો હોય તો વધારે લોકો રહેવા દે છે, વધારે પાણી નાખે છે. અને મીડિયમ રાખવું હોય તો મીડિયમ પણ રાખી શકો છો. પણ આ બહુ સરસ આવી રીતે લચકા જેવું થાય છે, નહીં વધારે કે નહીં ઓછું. આવી રીતના સરસ બને છે. 250 બટેકી હોય તો આપણે 1 ગ્લાસ પાણી નાખવાનું છે, એટલે બધી રીતના બરાબર થશે તમારું સબ્જી. તો રેડી છે આપણે આ સબ્જી. આપણી સબ્જી છે તૈયાર. સબ્જી મીન્સ આ તો છે આપણું દમાલું. પણ જો તમારે બટાકા મોટા નથી લેવાના, મોટા કરીને બાફીને પછી એના ફાડા નથી કરવાના. આપણે એકદમ નાની બટેકી એક સરખી લેવાની છે, અને એ જ આખી જ બાફવાની છે. અને એની સાલ ઉખેડીને આખી બટેકીનું જ આપણે બનાવવાનું છે દમાલું. તો તૈયાર છે આપણું દમાલું. તમે ઘરે બનાવજો, તમને કેવું લાગે છે તો ચોક્કસ મને જણાવજો.